धोरण चार विषय गुजराती कूहू जे नवी बुक आवेली छे एनु प्रकरण चार सी गुगवे बकरो भागे स्वाध्याय बुद्धि नु सोल्यूशन जोईशु। विद्यार्थी मित्रों आगळना त्रण पाठना सोल्यूशन आ वीडियो डिस्क्रिप्शन में छे एटले तमे न जोयुं होय तो जोई लेजो अने प्लेलिस्ट पण मे बनावेलुं छे। प्रश्न एक अ नीचेना प्रश्नोना एक एक वाक्य में उत्तर लखो। पहलो सी वनमो हताश थई केम बैठो हतो तो सी वनमो हताश थई एटला माटे बैठो हतो कारण के तेने जंगलमो शिकार नहोतो मळतो। चलो बे बन्ने बच्चा साथे साथे शुं करता तो बन्ने बच्चा साथे साथे दूध पीए साथे रमे अने आनंद करता। त्रीजू सीना बच्चाए बकरानी आज्ञानो अनादर केम कर्यो नहीं तो सीना बच्चाए बकरानी आज्ञानो अनादर इतले माटे न कर्यो कारण के बकरीनु बच्चू सीना बच्चाथी मोटू हतु। ब एक एक शब्दमां प्रश्नोना उत्तर लखो। एक बकरीनु बच्चू अने सीनु बच्चू खरेखर एक बीजाना भाई हता तो ना। बे लवाराने कोणे उछेर्यु तो सिंहणे। त्रण कोनु बच्चू शिकारी न हतु तो बकरीनु। बकरी अने सिंहना बच्चामांथी कोनु बच्चू नानू लागतु हतु तो सिंहनु। आ वार्तामांथी एक मानवाचक शब्द शोधीने लखो तो मोटा भाई। पछी प्रश्न बे नीचेना प्रश्नोना बे त्रण वाक्यमां उत्तर लखो। एक सिंहणे कोनु नाम मोटियो अने कोनु नाम नानियो राख्यु शा माटे तो सिंहणे बकरीना बच्चानुं नाम मोटियो राख्यु हतु अने तेना बच्चानुं नाम नानियो राख्यु हतु कारण के बकरीनुं बच्चू सिंहना बच्चा करतो मोटू हतु। पछी सिंहनुं बच्चू कोनी सामे गुरकवा लाग्यु मोटियाए तेने शुं कह्यु तो सिंहनुं बच्चू हाथियोना सामे गुरकवा लाग्यु। मोटियाए तेने कह्यु अरे मूरख तू वळी बळिया साथे बात भिड़वा क्यों तैयार थयो। आ हाथियो तो मोटा मोटा वृक्षोने उखेड़ी नाखे तेवा होय छे तेनी आगर आपणुं शुं गजू। पछी बकरीना बच्चाने मारी नाखवा माटे सिंहनो जीव केम न चाल्यो तो बकरीना बच्चाने मारी नाखवा माटे सिंहनो जीव एटला माटे न चाल्यो कारण के तेने थयुं के जेम मारुं बच्चू मने वालू छे तेम सौने पोतानुं बच्चू वालू होय। पछी बे सी सिंहण बकरीना बच्चाने पोताना संतानी जेम साचवता हता केवी रीते खबर पड़ी तो सी सिंहण बकरीना बच्चाने पोताना संतानी जेम साचवता हता ते बकरीना बच्चाने साथे रमाडे सुवाडे साथे खाय ते उपरथी मने खबर पड़ी के सी सिंहण बकरीना बच्चाने पोताना संतानी जेम साचवता हता। त्रण सिंहणना सिंहणे बकरानुं नाम मोटियो शा माटे पाड्युं हशे तो सिंहणे बकरानुं नाम मोटियो एटला माटे राख्युं हशे कारण के ते नानिया करता ऊंचाईमां ऊंचो हशे। पछी हाथी सामे घसी जता नानियाने मोटियाए पाछा फरवानी सलाह केम आपी हशे तो हाथी सामे घसी जता नानियाने मोटियाए पाछा फरवानी सलाह एटला माटे आपी हशे कारण के मोटा मोटा हाथियो गुस्से थाय तो नानिया ने नुकसान पहुंची सके छे नानिया ने मोटा मोटा हाथी मारी पण सके छे माटे मोटियाए नानिया ने रोक्यो ते सारू कर्यु के खराब केम तो मोटियाए नानिया ने रोक्यो ते सारू कर्यु केम के मोटा हाथी नानिया ने मारी पण सके छे ते नानिया ने सूंढमो भरावी गोल गोल फेवरी ने दूर सुधी फेंकी पण सके छे। बकरो शा माटे जतो रह्यो तो बकरो एटला माटे जतो रह्यो कारण के सिंहनुं बच्चू मोटू थईने बकराने मारी पण नाखी शके छे। छेवटे बकरो शुं समजी गयो तो छेवटे बकरो समजी गयो के अहींयाथी हूँ जतो रहीश एमो मारी भलाई छे। पछी सिंहणे बकराने आवुं कह्युं हा के ना लखो सिंह तो गमे तेटला मोटा प्राणी पर हुमलो करे ज तो हा। बे मोटो थयेलो सिंह बकरा हाथी के कोई पण प्राणी ने मारी शके तो हा। अमे अने तमे प्राणियों छीए एटले जात भाईयो ज कहेवाईए तो ना। पछी तू पण मारो दीकरो छे तने जवानुं कहेतो मारो जीव चालतो नथी तो हा। तू मारी वात समज अने तू तारा जात भाईयो पासे जतो रहे तो हा। मोटियाए नानियाने रोक्यो ए वात नानियाए
કઈ રીતે કઈ હોત અધૂરી વાત પૂરી કરો? માં, અમે રમતા રમતા ઘણે દૂર જતા રહ્યા. તે હાથીઓનું ઝુંડ હતું. મારા ભાઈએ મને રોક્યો હતો. હાથીને મારવા માટે સામે ઘસી ગયો હતો, પણ ભાઈએ મને રોક્યો. હું તેની વાત માની ગયો, નહીતર હાથીઓએ મને મારી નાખ્યો હોત. તમને સિંહ સારો લાગ્યો કે ખરાબ? કેમ? મને સિંહ સારો લાગ્યો કારણ કે તેને બકરીના છોકરાને માર્યો નહીં. સિંહણે બકરીના બચ્ચાને ઉછેરીને સારું કર્યું કે ખોટું? કેમ? તો સિંહણે બકરીના બચ્ચાને ઉછેરીને સારું કર્યું કારણ કે સિંહણે બકરીના બચ્ચાને ઉછેર્યું ન હોત તો બકરીનું બચ્ચું શું કરોત? ત્રણ, સિંહ દયાળુ હતો એવું કયા પ્રસંગને આધારે કહી શકાય? તો સિંહ દયાળુ હતો એવું એ પ્રસંગના આધારે કહી શકાય જ્યારે સિંહે બકરીના બચ્ચાને મારી નાખ્યો ના અને પોતાના ઘરે લઈ ગયો. પછી સિંહણે બકરીના બચ્ચાને બકરોના ટોળા સાથે જવા કેમ કહ્યું હશે? તો સિંહણે બકરીના બચ્ચાને બકરાના ટોળા સાથે જવા એટલા માટે કહ્યું હશે કારણ કે સિંહનું બચ્ચું મોટું થઈને બકરીના બચ્ચાને પણ મારી નાખી શકે છે. બકરીનું બચ્ચું હાથીનો શિકાર કરી શકે? હાથીનો શિકાર કોણ કોણ કરી શકે? તો બકરીનું બચ્ચું હાથીનો શિકાર કરી શકે નહીં. હાથીનો શિકાર સિંહ, વાઘ, દીપડો, ચિત્તો, ભૂંડ વગેરે પ્રાણી કરી શકે છે. બકરીનું બચ્ચું બકરોના ટોળા ભેગું ગયા પછી શું થયું હશે? તો બકરીનું બચ્ચું બકરોના ટોળા ભેગું ગયા પછી તેની મમ્મી ખૂબ જ ખુશ થઈ ગઈ હશે. તેના પપ્પા ખૂબ ખુશ થઈ ગયા હશે. સિંહનું બચ્ચું આખી જિંદગી બકરીના બચ્ચા પાસે રહેતું હોત તો શું થાત? તો સિંહનું બચ્ચું આખી જિંદગી બકરીના બચ્ચા સાથે રહેતું હોત તો તેને શિકાર કરતા ના આવડે, તે બકરીઓ જેવું જ ખાવાનું પસંદ કરે વગેરે થાત. દરિયા કિનારે ઘર હોય તો મજા પડે કે ડર લાગે? કેમ? તો દરિયા કિનારે ઘર હોય તો ડર લાગે કેમ કે વધારે વરસાદ પડવાથી દરિયે ખૂબ ઊંચે ઊંચે મોજા ઉછળે છે, તેથી આપણા ઘરમાં ગમે ત્યારે પાણી આવી શકે છે. દરિયો તમને કશું માગવાનું કહે તો તમે એની પાસે શું માગો? તો દરિયો મને કશું માગવાનું કહે તો હું તેની પાસે તેના પાણી અંદર જે શંખલા છીપલા હોય તે માગું. તળાવ નદી વગેરે ક્યારે છલકાય? તો તળાવ નદી વગેરે ત્યારે છલકાય જ્યારે વરસાદ વધારે પડવાથી પાણી વધારે ભરાઈ ગયું હોય. દરિયો આપણને શું શું આપે? તો દરિયો આપણને મીઠું આપે. દરિયો દરિયાઈ વનસ્પતિ અને દરિયાઈ પ્રાણીઓ આપે, વીજળી આપે. દરિયો ગોડો થાય તો શું થાય? હા, દરિયો ગોડો થાય, દરિયો ગોડો થાય તો બધા ગામ શહેરમાં પાણી જ પાણી ભરાઈ જાય. દરિયાનું પાણી ડહોળું હોય કે ચોખ્ખું? કેમ? તો દરિયાનું પાણી ડહોળું હોય કારણ કે ઘણી બધી નદી ભેગી થઈને દરિયામાં જાય અને નદીના પાણીમાં બધા ઘણા બધો કચરો નાખે, તે બધું જ પાણી દરિયામાં જાય. દરિયો આપણો દોસ્ત કે દુશ્મન? કેમ? તો દરિયો આપણો દોસ્ત હોય કારણ કે તે આપણને પાણી આપે છે. પછી વિદ્યાર્થી મિત્રો, ખરા ખોટા છે બરાબર એ આપણે કરવાના છે. હવે જોઈએ તો એક, વનમાં સિંહણ શિકારની શોધમાં ફરતી હતી તો ખોટું. બકરીના બચ્ચાને મારતો સિંહનો જીવ ચાલ્યો નહીં તો ખરું. સિંહણ બકરીના બચ્ચાને દવડાવતી નહીં તો ખોટું. બકરીનું બચ્ચું સિંહના બચ્ચાને મોટા ભાઈ તરીકે આદર રાખતું હતું તો ખોટું. સિંહણી બકરીના બચ્ચાને બકરાના ટોળામાં જતા રહેવા જણાવ્યું તો ખરું. પછી શિકારની શોધમાં નીકળેલા સિંહે બકરીના બચ્ચાને પકડ્યું તો ખરું. સિંહણને થયું કે આ બચ્ચું સિંહણને ગમશે તો ખોટું. બકરીના બચ્ચાને જોઈને સિંહને થયું પતિદેવ આ સરસ ભોજન લાવ્યા છે તો ખરું. બકરીનું બચ્ચું નાનું હતું તેથી તેણે સિંહણે સ્વીકારી લીધું તો ખરું. થોડા દિવસમાં બકરીનું બચ્ચું કદાવર બની ગયું તો ખરું. કદાવર બકરાને સિંહણે મોટા ભાઈ કહેતી હતી તો ખોટું. એકવાર મોટિયો હાથીની પાછળ પડ્યો તો ખોટું. મોટિયાએ નાનિયાને હાથી પર હુમલો કરતો રોક્યો તે સિંહણને ન ગમ્યું તો ખોટું. હાથીએ નાનિયાનો ભૂક્કો બોલાવી દીધો તો ખોટું. બકરો જંગલમાંથી જતો રહ્યો તો ખોટું. હવે કોણ બોલે છે? શિકાર નહીં મળે તો હું શું કરીશ? તો સિંહ. અરે રે, મારું બચ્ચું ક્યાં ખોવાઈ ગયું હશે? તો બકરી. મને જીવતું રાખવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મોટિયો. હું એમ માની લઈશ
કે મારે એક નહીં બે બચ્ચા છે સિંહણ, આ તો મને જોઈને ઘૂરકી રહ્યું છે, કયોક મારા પર હુમલો તો નહીં કરે ને હાથી, મને રોક્યો ન હોત તો હાથીડાને પૂરો જ કરી નાખોત તો નાનીઓ. પછી ભલે તે આપણે ત્યો રહે તો સિંહણ, તું વળી બળિયા સાથે બાત ભીડવા ક્યો તૈયાર થયો તો મોટિયો, હવે તું ડાયો થઈને બકરોના ટોળામાં ચાલ્યો જાતો સિંહણ, આ બકરીના બચ્ચાને જીવતું કેમ લાયા સિંહણ, માં રમત રમતમાં અમે જરા દૂર નીકળી ગયા હતા તો મોટિયો. બકરીનું બચ્ચું સિંહણને ધાવીને ખાલી જગ્યા થઈ ગયું તો રૃષ્ટપુષ્ટ, સિંહણ પોતે ઉછરેલા બકરાને ખાલી જગ્યા કહેતી તો મોટિયો, સિંહનું બચ્ચું બકરાની આજ્ઞાનો ખાલી જગ્યા કરતું તો આદર, ખાલી જગ્યા મોટા મોટા વૃક્ષોને ઉખેડી નાખે તેવા હોય છે તો હાથીઓ. પછી રંગ બદલી શકે તો કોણ, ખ ગુવડ, સોરી હો કોણ કોણ આવશે તમે જુઓ તો કાચિંડું, લોભો સમય પાણી વગર રહી શકે તો કોણ આવશે, ઊંટ, ઊંધું લટકીને ઊંઘે તો બ ચામાચીડિયું, માણસની જેમ બોલી શકે તો છ પોપટ, રાત્રે પણ જોઈ શકે અ ગુવડ, પીંછા ફેલાવી કળા કરે તો જબલાનો જ મોર, ગંધ પારખી વસ્તુ શોધી કાઢે તો ક કૂતરું, પાણી અને જમીન બંને જગ્યાએ જીવી શકે તો ટ કાચબો, એક ડાળ પરથી બીજી ડાળ પર કૂદી શકે તો ચ વાંદરો, બે કટકા થાય તો એ જીવતું રહે તો ગ અળસિયું. પછી મૌખિક વાતચીત કરવાની છે, એના જવાબો વિદ્યાર્થી મિત્રો લખવાના હોતા નથી. આગળ જોઈએ, આપેલો શબ્દ વાક્યમાં ખોટી રીતે વપરાયો છે તે શોધીને તેની નીચે લીટી કરો. આજ્ઞા, તો રાજાએ મંત્રીને આજ્ઞા કરી ચોર શોધી કાઢો, અને શિક્ષકે શીતલને આજ્ઞા કરી કે તું બહુ મહેનતું છે તો આ ખોટું છે, એટલે લીટી દોરવાની. ચલો અનાદર, તો સચિન ક્યારે ગુરુની જ્ઞાનનો અનાદર કરતો નથી, ભાઈ આવતો જ હેમંત ઉભો થઈ ગયો આમ તેણે ભાઈનો અનાદર કર્યો તો બ ખોટું છે. પછી કૌંસમાં આપેલા શબ્દો વડે આ ખાલી જગ્યા ભરવાની છે. મમરાના લાડવા પર ધોકો મારીએ તો તેનું શું થાય, ભૂક્કો બોલી જાય. જો તમે દરરોજ દૂધ લીલા શાકભાજી ફળ વગેરે પૌષ્ટિક ખોરાક ખાઓ તો કેવા થઈ જાઓ, હૃષ્ટપુષ્ટ. બીજાને સમજાવવા માટે તમારે કેવી રીતે વાત કરવી જોઈએ, ચોખવટથી. જગને કેવી રીતે વાત કરી હતી, મગન ડરી ગયો ઉશ્કેરાઈને. તરસ્યા કાગડાને કોઈ જગ્યાએથી પાણી ન મળ્યું તેથી તેને શું કર્યું, હતાશ થઈ ગયો. તમને સૌથી વધુ ગમતી વસ્તુ તમે કેવી રીતે સાચવશો, જીવની જેમ. પ્રવાસમાં જવાની મંજૂરી મળતો ઝુંબેર કેવો દેખાતો હતો, ખુશખુશાલ. વાઘ કેવું પ્રાણી છે, જનુની. પછી અહીં પણ જોડકા જોડવાના છે. મારી મમ્મી બને બહુ હેત કરે છે તો હૃષ્ટપુષ્ટ ગલુડિયું જોઈ મને વહાલ ઉભરાયું, એક નંબર. એકાએક ડાઘ્યો કૂતરો સામે આવે તો હું ચોકી ગયો તો ત્રણ નંબર. ટેબલનું ખાનું ખોલતો જ વંદો જોઈ મીના ચમકી ગઈ. ચકલીના માળાને ફેંકી દેતો મારો જીવ ચાલ્યો નહીં તો ત્રણ નંબર. તો બે નંબર, ઘરમાં સાપ નીકળ્યો પણ તેને મારી નાખવા મારું મન માન્યું નહીં. દરિયાના મોજાના સપાટાથી તે તણાઈ ગયો તો પાંચ નંબર. પવનના જોરદાર ધક્કાથી વડલો પડી ગયો. પછી પાંચ, બિલાડીઓને સામસામે ગુરક્યા કરતી જોઈ કૂતરું ત્યાંથી ભાગી ગયું તો ગુસ્સે થયેલા ભીમે જોરથી બૂમ પાડી તે સાથે જ રાક્ષસો છૂ થઈ ગયા. પછી વાર્તા છે, આડી અવળી આપેલી છે, આપણે ક્રમમાં લખવાની છે. તો પહેલું આવશે શિકાર ન મળતો સિંહ હતાશ થઈ ગયો, ત્યાં એક નંબર આવશે. બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે ઉછેરવા લાગ્યું, એ બે નંબર આવશે. બકરો પોતાના જાત ભાઈઓ સાથે ભળી ગયો, ત્રણ નંબર આવશે. સિંહનું બચ્ચું અને બકરો રમત રમતમાં ખૂબ આગળ ચાલ્યો ગયો, ચાર નંબર આવશે. અને હાથીઓને જોઈ સિંહનું બચ્ચું ઉશ્કેર રહી ગયું, પાંચ નંબર આવશે. અહીં વાર્તા તમારે લખવાની છે, હું બોલી જાઉં છું. તે હાથીઓને મારવા જતું જ હતું ત્યો મોટિયાએ તેણે રોક્યો. મોટિયો બોલ્યો, એ નાનીયા અહીં આવ, તું ક્યાં જાય છે. નાનીઓ બોલ્યો, હું પેલા હાથીઓને મારવા જાઉં છું. મોટિયો બોલ્યો, તું હાથીને મારવા જાય છે. તે હાથીઓ મોટા મોટા ઝાડ પાડી નાખી શકે છે તેમના માટે તું તો શું, તને પકડીને સૂંઢમાં ભરાવીને ગોળ ગોળ ફેરવશે ને તું તો ક્યાં જઈને પડી જઈશ. અને તને તો કોણ શોધવા આવશે, હાથીઓ વધારે ગુસ્સે થશે તો તારા પર એક પગ મૂકશે કે તારો ભૂક્કો બોલી જશે. એટલે કહું છું કે પાછો ફર. પછી નાનીઓ પાછો પડ્યો. નાનીયાએ મોટિયાને કહ્યું, મોટાભાઈ તમે મને આજે રોક્યો ના હોત તો હાથીઓનો ભૂક્કો બોલી જાત, હું તો તેનો ભૂક્કો બોલાવી નાખત. મોટિયો બોલ્યો, હાથીઓ તો કેટલા મોટા છે, તેમના
માટે તને મારવું તો સાવ સહેલું જ છે. પછી તે બંને ઘરે આવ્યા. મોટીયાએ તેની માને કહ્યું, માં તને ખબર છે આજે તો મારા ભાઈનો ભૂક્કો જ બોલી જવાનો હતો. તેની માં કહે, જરા ચોખવટથી વાત કરને મોટીયા. મોટીયાએ તેની માને જે થયું હતું તે કહ્યું. પછી તેની માં વિચારવા માંડી, જો આવી જ રીતે ચાલતું રહ્યું તો નાનીઓ શિકાર કરતા શીખે જ નહીં. તેણે મોટીયાને કહ્યું, બેટા એ તો બધું ઠીક છે, પણ હવે તું તારા બકરાના ટોળામાં જતો રહે. મોટીયાએ તેની માની આંખમાં હોંશુ જોયા. તે બીજે દિવસે વહેલો ત્યાંથી જતો રહ્યો. તેણે થોડા વર્ષો સિંહ સિંહણ અને નાનીયા પાસે ખૂબ જ મજા કરી. પછી વિદ્યાર્થી મિત્રો આવ શું કહે છે, ફકરો ધ્યાનથી વાંચો, તેની નીચે આપેલા શબ્દોને સાચી રીતે લખો, ફકરામાં એ શબ્દો નીચે લીટી કરો. વિશિષ્ટ તો આ ફકરા નીચે લીટી કરવાની છે. જો અહીં લીટી કરેલી છે એમના નીચે તમારે લીટી કરી દેવાની છે. અને વિશિષ્ટ આ રીતે લખાય, અત્યંત આ રીતે લખાય, પ્રશ્નો, પછી ઉત્પન્ન, જ્ઞાન ગોષ્ઠી, પ્રતિભાવ, શ્રોતાગણ, અણધાર્યા, ઉત્સુક, ભત્રીજી, પત્રકાર અને પ્રશ્નોત્તરી તમારે સાચા રીતે લખી દેવાના છે. પછી 13મો છે વાતચીત મૌખિક છે, એનો જવાબ તમારે લખવાના હોતા નથી. પછી આરો તો ઓવારો, અથડાતા તો પછડાતા, ઊંટ તો ઊંડો, તાડ તો ઝાડ, ગાય તો જાય, અને પોણી તો પાણી. પછી સાચા અર્થ હોય આ ત્રણ આપેલા છે એની સામે ખરું કરવાનું. પોણું એટલે આખામાં પાવ ઓછું, પોણી રોટલી ખાધી અને પા રોટલી બાકી રહેવા દીધી તો એની સામે ખરું આવશે. બરાબર, પેલા બે સામે આવશે નહીં. પછી અહીં સીમાડો એટલે ગામની હદ, તો મારું ઘર સીમાડે આવેલું છે એની સામે ખરું કરવાનું. પછી વાયુ વેગે તો પવનની ઝડપે, તો બુલેટ ટ્રેન વાયુ વેગે દોડે છે એની સામે ખરું આવશે. ગરજવું તો ગર્જના કરવી, ગાજવું મોટેથી બરાડવું, તો સિંહ ગરજે ત્યારે બધા પ્રાણીઓ ડરી જાય તો એની સામે ખરું આવશે. ફૂંફાડો તો ફૂંફવાટો, તો નોળિયાને જોઈ નાક ફૂંફાડા મારવા લાગ્યો એની સામે ખરું આવશે. ભરતી તો સમુદ્રના પાણીનું ઊંચે ચડવું, તે તો કોઠીમાં અનાજની ભરતી આવી તેથી તે ખાલી થઈ ગઈ એની સામે ખરું આવશે. ઓઠ તો ભરતીનું ઓસરી જવું, તે ભરતી પછી ઓઠ આવે જેની સામે ખરું આવશે. પછી કૌંસમાં આપેલા જે કોષ્ટકમાં શબ્દો આપેલા છે એ વાર્તામાંથી કવિતામાંથી શોધીને લખવાના છે. ખારા ખારા તો જળભંડાળ, સાગળ, જળબંબુળ. વિશાળતા તો પોણી, સીમાડા, મોટા મોટા. મોજા તો તરંગ, ફીણ, ઊંચા ઊંચા. ઊંડાણ તો ભરતી ઊંટ. પછી મહાસાગર કેટલો વિશાળ છે, તો મહાસાગર આખી દુનિયાને જળબંબોળ કરે એટલો વિશાળ છે. મહાસાગરનું પાણી કેવું છે, તો મહાસાગરનું પાણી ખારું ખારું છે. મહાસાગર કેટલો ઊંડો છે, તો મહાસાગર હાથી, ઘોડા, ઊંટ, માણસ ડૂબે એટલો ઊંડો છે. મહાસાગરના મોજા કેવા છે, તો મહાસાગરના મોજા ઊંચા ઊંચા છે. મહાસાગર કેવો અવાજ કરે છે, તો મહાસાગર ગુંગવાટા ભર્યો અવાજ કરે છે. પછી સામો તો કિનારો નહીં, તો આમાંથી શું આવે, ખૂબ દૂર હોય એની સામે ખરું આવશે. વાયુ વેગે આગળ થાય, તો ખૂબ ઝડપથી આગળ વધે એની સામે ખરું આવશે. ગરજે સાગર ઘેરે રવે, તો ખૂબ મોટા ગુંજતા અવાજે સાગર ગર્જના કરે છે એની સામે ખરું આવશે. કિનારાના ખડકો રવે, તો સાગરનું પાણી કિનારાના ખડકો સાથે અથડાઈને અવાજ ઉત્પન્ન કરે એની સામે ખરું આવશે. ફીણથી ફૂંફાડા કરતો, તો સાબુના ફીણ જેવું એની સામે ખરું આવશે. પછી તમારા શિક્ષક પાસે અને જૂથમાં ઉદાહરણ મુજબ પંક્તિ પૂરી કરો અને જોડીમાં બોલો. ખારા ખારા ઉસ જેવા મોટા મોટા તરંગ ઉઠે, હાથી જેવા તૂત ડૂબે, આછા આછા તેલ, અથડાતા જાય પછડાતા જાય. પછી આખી દુનિયામાં જળ ફરી વળતો તો જળબંબોળ, આ કવિતા વચવાની મને મજા આવી, હવે તો હું ખુશખુશાલ. ખનિજ તેલ લઈને જતું જહાજ દરિયામાં ઊંધું પડ્યું, બધું તેલ દરિયામાં ઢોળાઈ જતો દરિયો ખાલી જગ્યા થઈ ગયો, તો તેલ તેલ. ઉર્વિલને ઇનામમાં ખૂબ ધન મળતો, ઉર્વિલ ખાલી જગ્યા થઈ ગયો, તો ધનાધન. કરુણાને ખૂબ વાતો કરવાની ટેવ છે, આજે બહુ દિવસે બહેનપણી સાથે વાત કરવા મળી એટલે એ રાજીના રેડ થઈ ગઈ. આશાને ગીત ગાવાનું બહુ ગમે છે, ગીત ગાતી વખતે આનંદિત થઈ જાય છે. પછી મહાસાગર તો મહાસાગર, મમ્મી તો મમ્મી, શેઠ તો શેઠ, દૂધ તો દૂધ, મામા તો મામા, અને રાજા તો રાજા. પછી કવિતાની પંક્તિ, ખારા ખારા ઉસ જેવા, તો વાર્તાનું વાક્ય બનાવવાનું છે. મહાસાગરનું પાણી ખારું ખારું ઉસ જેવું છે.
वायुवेगी आगळ दाय तो पवननी जेम आगळ जाय छे। ऊंडो ऊंडो गजब ऊंडो कूवो तो खूब ज ऊंडो हतो। ऊंचा ऊंचा ऊंट डूबे तो अरब सागर मो ऊंचा साग नो जाड पण न देखाय। गोडो थईने रेले तो आखी दुनिया जड़बंबोड़ जड़बंबोड़ तो महासागर मो जो तूफान आवे तो बधे पाणी पाणी थई जाय। विशाल लोबो पवड़ो ऊंडो एवो मोटो गंजावळ तो दुनियाना महासागरो खूब विशाल पोहळा ऊंडा छे। पछी बकरी अने सिंह वाळी साचो बेटो खोटो बेटो वार्तामां परंतु आवतुं होय एवा वाक्यो शोधीने लखो। त्रण लखवाना छे। परंतु कोई प्राणी न देखाता ते एक झाड नीचे हताश थईने बेठो हतो। बे सिंहे तेने पकड़ी लीधुं परंतु तेने मारतो तेनो जीव चाल्यो नहीं। आजे मारा बेटाए मोटा भाई तरीके तारी आज्ञा पाड़ी छे परंतु हवे ते मोटो थयो छे। तो जो अहीं परंतु आव्युं અહીં પણ પરંતુ આવ્યું અને અહીં પણ પરંતુ આવ્યું। શબ્દ ચેકી દેવા નવીન તોફાની છે પણ હોશિયાર છે તેથી ચેકી દેવાનું। રિયાને રમવું છે પણ તેની સાથે કોઈ રમવા તૈયાર નથી તો તેથી ચેકી દેવાનું। તમારી વાત સાચી છે પરંતુ મારાથી કશી મદદ થઈ શકે એમ નથી તો તેથી ચેકી દેવાનું। જંગલમાં ઘણા ઝાડ છે તેથી તે લીલુંછમ દેખાય છે પણ ચેકી દેવાનું। આજે રવિવાર છે પણ રજા નથી તેથી ચેકી દેવાનું। ચાલવાની મજા આવે છે તેથી ડોલી રોજ સવારે ચાલવા જાય છે પરંતુ ચેકી દેવાનું। પછી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના। તમે મને આમંત્રણ આપ્યું પણ હું આવી નહીં શકું। અમૃતા હોશિયાર છે પરંતુ ઋત્વી જેટલી નહીં। દાદીને આજે ઉપવાસ છે તેથી આજે તેઓ જમશે નહીં। કોયલનો રંગ કાળો છે પણ કંઠ મીઠો છે। અમૃત કાકીને મંગુ વાયેલી છે અને તેઓ તેને બહુ વહાલ કરે છે। કરિશ્માને કેશોદવાળા કાકાના ઘરે રહેવું બહુ ગમે છે તેથી તે રજાઓમાં કેશોદ જશે। એન્થોનીને અભિનય સરસ આવડે છે પરંતુ જાહેરમાં અભિનય કરતો ડળે છે। શ્રી સૌને મદદ કરે છે તેથી બધા તેને માન આપે છે। જુમાએ વેણુને બચાવવાના ઘણા પ્રયત્નો કર્યા પણ તેને બચાવી શક્યો નહીં। બધાને હતું કે મેરી કોમ હારી જશે પણ તે જીતી ગઈ। પછી આ રીતે પરંતુ કે તેથીનો ઉપયોગ કરી વાક્યો બનાવવાના છે। સરોજને ઘડિયાળ ખરીદવી હતી પણ પરંતુ તેણે મમ્મી પાસે જીદ કરી નહીં। સરોજને ઘડિયાળ ખરીદી હતી તેથી તેણે ગલ્લો બનાવી રૂપિયા ભેગા કર્યા। પરીક્ષા નજીક છે પણ જીગર વચવા બેસતો નથી। પછી આગળ જોઈએ। પરીક્ષા નજીક છે તેથી માયા તૈયારી કરે છે। દરિયા પાણીથી ભરપૂર હોય તેથી તેમાં મોટા જહાજ ચાલી શકે। દરિયા પાણીથી ભરપૂર હોય પણ તે પાણીમાં પીવામાં કામ ન લાગે। આકાશમાં ઘનઘોર વાદળ છે પણ વરસાદનો છોટોય પડતો નથી। આકાશમાં ઘનઘોર વાદળ છે તેથી સૂરજ દેખાતો નથી। અજીત દોડતો દોડતો આવ્યો તેથી તે હોપે છે। અજીત દોડતો દોડતો આવ્યો પરંતુ તે થાક્યો નથી। આ જે કૌંસમાં આપેલા છે એ જ વાક્યો ઉપર લખવાના છે। પછી જુઓ નીચેના વાક્યોમાં ખોટો શબ્દ ચેકી નાખો, સાદા શબ્દ નીચે લીટી દોરો। હું મોડો ઉઠ્યો તેથી નિશારે મોડો પહોંચ્યો। દીપા પાતરી દેખાય છે તેથી સશક્ત છે। રમણભાઈ ગરીબ છે પણ દુઃખી નથી। કુંજ રમતો રમતો પડી ગયો પરંતુ રડ્યો નહીં। દેવ દયાળુ છે તેથી તે દરેકને મદદ કરે છે। પછી રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે। જીવ ચાલવો નહીં તો મન માનવું નહીં। મારી નવી સાયકલ કોઈને આપતા મારો જીવ ચાલતો નથી। બાથ ભીડવી તો સામનો કરવો, સિંહે હાથીના ટોળાનો સામનો કર્યો। પાણીના રેલાની માફક તો ખૂબ ઝડપથી, સાપ પાણીના રેલાની માફક નીકળી ગયો। પછી હોશિયાર આ રીતે લખાય, શિકાર આ રીતે સાચું છે, ખુશખુશાલ આ રીતે લખાય, આજ્ઞા આ રીતે લખાય, મોટાભાઈ આ રીતે લખાય અને દિવસ આ રીતે લખાય। પછી પ્રવૃત્તિ કરવાની છે તો હાથી તો કયો છે, તો હાથી ઉપર રાઉન્ડ કરવાનું। ખુશ ખુશાલ તો આ રીતે રાઉન્ડ કરવાનું। દુનિયા તો ક્યાં છે, તો આ રીતે દુનિયા ઉપર રાઉન્ડ કરવાનું। સી માડો તો આ રીતે એના ઉપર રાઉન્ડ કરવાનું। કિનારો તો એની ઉપર રાઉન્ડ કરવાનું। ફૂંફાડા તો આ રીતે ફૂંફાડા ઉપર રાઉન્ડ કરવાનું। સાગર તો સાગર તો રાઉન્ડ કરવાનું। નવહેત તો હેત ઉપર રાઉન્ડ કરવાનું અને વટ તો તમે જુઓ તો વટ ઉપર રાઉન્ડ કરી દેવા। તો વિદ્યાર્થી મિત્રો અહીં તમારું સોલ્યુશન પૂરું થયું છે। સોલ્યુશન કેવું લાગ્યું એ મને કોમેન્ટ જરૂરથી કરજો.